જય સદગુરુદેવ. માનવ મહિમા ભાગ 98. પરમાત્માના જ્ઞાનીઓની વિરુદ્ધ વાતમાં માનવને ત્રણ યુગ વીતી ગયા. પરમાત્માના જ્ઞાનીઓનો સાક્ષી પુરાવો બોલે છે કે હે જીવ, તારે આત્મકલ્યાણ કરવું હોય અને જન્મ મરણના ફેરા મટાડવા હોય તો તું યોગ, જતન કે તપ કરીશ, કે સંન્યાસી બનીશ, કે કાશી કૈલાસ જઈશ, કે હિમાલય જઈશ, કે મક્કા મદીના જઈશ, તો તારું નિજ આત્માનું ઘર પરમાત્મા મળશે નહીં. તો પરમાત્મા મળે નહીં તો જીવનું જન્મ મરણ બંધ થાય નહીં. એટલી તો માનવને ખબર પડે જ અને દેખીતી વાત છે. મંત્રો પણ દેવદેવીઓના હોય છે અને રીધિ સિદ્ધિ જેને મેળવવી હોય તેને મંત્રોની જરૂર પડે છે. તો મંત્રો તો દેવોના હોય છે. તો આ બધા દેહધારી અવતારીના સુખી થવાના જીવને રોકવાના કપટ છે. ખરેખર અવતારી દેહધારી આ પૃથ્વી લોક ઉપર દેહ ધરે છે ત્યારે તેને સુખ મળતું નથી અને જીવ સાથે સુખી થવાના કપટ રચે છે. આ ત્રણ યુગ દેવોના કપટને કારણે જ જીવ જન્મ મરણમાં, દેવોના બંધનના કારણે જન્મ મરણમાં છે. અને આ ત્રિલોકીનાથની ધારા મન તે કર્મ કરાવી અને કર્મ બંધનના કારણે જ જીવનું 84 લાખ યોનિમાં જન્મ મરણ જીવ ભોગવી રહ્યો છે. અને વિચારો ને, આ પૃથ્વી લોકમાં અવતારી દેહધારીની ખુમારીમાં જ જીવ ફસાણો છે. હવે બધા જ માનવના આત્માના ઘર પરમાત્મા છે. તો ત્યાં લઈ જનાર ચોથા લોકનો નિવાસી સિવાય કોણ લઈ જઈ શકે? અને તમો નજરે જોવો જ છો કે આ પૃથ્વી લોક ઉપર દેહધારીની જ વાર્તાઓ ચાલે છે. ચોથા લોકના આત્માનું ઘર પરમાત્મા જે વિદેહીને જોયા વગર તેની ભક્તિ જીવ કેમ કરી શકે? મનન કરો. રામ ભરોસે. તો હવે અમારા સદગુરુ પ્રવીણરામ પ્રતાપે વાણીનું વિવરણ કરીએ. તો જે સદગુરુના શિષ્ય હોય છે તે કહે છે કે અમારા સદગુરુદેવ દીનદયાળુ છે. કોઈ એક વખત ગુરુના શરણે આવીને તો જોવો. જે જન સદગુરુના શરણે આવે તે જન ભવસાગરની પાર જાય, સદગુરુની દયા પ્રતાપથી પરમ પદ પામે. કેમ કે સદગુરુ આ જગતની બધી જ ઝંઝાળ કાપે અને જન્મ મરણનો સારો થાક મટાડે. એવા અમારા સદગુરુની શોભા કહી ન જાય. એટલે ગુરુના ગુણના વખાણ કહ્યા ન જાય એટલા અપાર ગુણ છે, જેનો અગમ અપાર પાર ન પામે. વેદ, ગ્રંથ, શાસ્ત્ર ભાવથી પ્રભુના ગુણ ગાય છે. તો હર કોઈ પ્રભુના ગુણ ગાય છે. આ સારા સંસાર સ્વાર્થના જ સારા છે. તો હે પ્યારા જીવો, સમજો, એમાંથી ફટ કરતા બહાર નીકળો. આ જગતમાં ચારેય બાજુ હાહાકાર થઈ ગયો છે. આખા જગતના જીવો પર કાળ ગરજે છે. તો હે માનવ, હજુ પણ કેમ નર્કના ઠેકા લ્યો છો? હે સદગુરુ પ્રવીણરામ, હે અવતારી, તમે અમારા જેવા ડૂબતાની રક્ષા કરો. દાસલાલ હવે સદા તમારા શરણે પૂર્ણ પ્રતિપાલ રહે છે. તો દયાની દ્રષ્ટિ કરો. જય સદગુરુદેવ. મારા સદગુરુ એવા દીના દયાળુ રે, કોઈ એક વાર શરણે આવીને જુઓ તો ખરા. મારા સદગુરુ એવા દીન દયાળુ રે. જય જન સદગુરુ ને શરણે આવે રે, ભવસાગરની પાર જાય. મારા સદગુરુ એવા દીન દયાળુ રે. દયા પ્રતાપ પરમ પદ પામે રે, સદગુરુ કાપે જંજાળ, સારો મટાડે થાક. મારા સદગુરુ એવા દીન દયાળુ રે. શોભાએ મની કહી ન વજાયો રે, અગમય પાર પાર ન પામે.
વેદ ગ્રંથ સંત શાસ્ત્ર ભાવે રે ગાવે જે ગોયરીના ગાન તૂટી જાય જગના લેખો મારા સદગુરુ એવા દિન દયાળુ રે આ સંસાર સ્વાર્થના જ સારા ફટ નીકળો સમજો પ્યારા ચારે કોર થઈ રહ્યો આકાર જગ શિર પર ગરજે કાળ કેમ લિયો નરકનો ઠેકો મારા સદગુરુ એવા દિન દયાળુ રે ગુરુવર પ્રવીણ રામ અવતારી રે ડૂબતાની રક્ષા કરી અમારી દાસલાલ હવે તમારા શરણે પૂર્ણ પ્રતિપાલ રે એ દયાની દ્રષ્ટિ કરો મારા સદગુરુ એવા દીન દયાળુ રે કોઈ એક વાર શરણે આવીને જુઓ તો ખરા મારા સદગુરુ એવા દિન દયાળુ રે રામ ભરોસે હે સદગુરુ, મારી અરજ સાંભળો. હું નિર્બળ તમારા શરણાગત છું. તો તમે આ નિર્બળના દોષ મનમાં ન ધરો. હું પાપ તાપથી પૂર્ણ પીડિત છું. તો મને તમારો સેવક માની લ્યો. હું મહા અભાગી, અવિદ્યા, અતિ રાગી છું. મને તમારા ચરણ કમળમાં લ્યો. અતિ હીન દીન અભ્યાગત આવ્યા ત્યાં ત્યજે મહાજુરીએ. હે સદગુરુ સ્વામી, અમે શબ્દ સાર કશું જ નથી જાણતા. મારી તો સર્વ વિધિ હું તુની હીન. હે સદગુરુ, આપના શરણે આવતા પૂર્વના પુણ્ય જાગે. તો હે જીવ, મારા સદગુરુ કૃપાથી જ્ઞાન અગ્નિ બંને જાગ્યા. એટલે પ્રભુને મળવાની અને એમના વિજ્ઞાનને જાણવાની લાય લાગી, જેથી સર્વ પાપ તાપ ટળ્યા. ગુરુ કૃપાથી શુભ ફળ થાય, જેથી કર્મ ફળને લણીએ. તો હે સદગુરુ પ્રવીણરામ, આ દાસલાલને સાચી વિદ્યા આપો. સદગુરુદેવ સદગુરુ રજ મારી સાંભળો હું શરણાગત નિર્બળ તમારો કસુક મન માન ગણીએ પાપ તાપથી પીડિત પૂરણ તમારો સેવક માનીએ રે મોહાય ભાગી અવિદ્યા રાગી ચરણ શરણ માં લીજીએ રે સદગુરુ અરજ મારી સાંભળો રે હિન દિન અભ્યાગત આવ્યા રે ત્યાં જે મહાચુરીએ રે શબ્દ સાર કશું જાણતા નહીં સર્વ વિધિના હું તુની રે સદગુરુ રજ મારી સાંભળો આપણે શરણે જે આવતારે જાગે પૂર્વના પુણ્યા રે જ્ઞાન યજ્ઞની જાગ્યા બેવ ગુરુજી તાપ પાપ સર્વ ટાળિયા રે સદગુરુ અરજ મારી સાંભળો રે
ગુરુ કૃપાથી શુભ ફળ હોય, કરમ ફળને લણીએ રે. પ્રવીણ રામ કૃપા કરો, લાલને વિદ્યા સાચી આપો રે. સદગુરુ અરજ મારી સાંભળો રે. સદગુરુ અરજ મારી સાંભળો રે. રામ ભરોસે. હે સદગુરુ પ્રભુ, મારી નાવડી પાર ઉતારો. અને હે સદગુરુ પ્રભુ, આ ભવસાગર પાર ઉતરવા માટે સદાને માટે અમારી સાથે રહેજો. આ અટક નદીમાં આવીને હે સદગુરુ પ્રભુ તમે પધારો. મારી નાવ જર્જરિત છે તો તમે મારી ડૂબતી નૈયાને તારો. આ સંસાર ભવસાગરમાં માયા મગરમચ્છ ઝીકોટા નાખે છે, તો મારા ગિરધારી ખેવટિયા બનીને હાજર રહો. કામ, ક્રોધ, લોભ અને માયાના આ સાગર મહાભારી છે. હે પ્રભુ, મારી નાવ અધવચ્ચે અટકી છે, તો હે અવતારી મારી નૈયા તમે ચલાવો. તો આ 5 તત્વ 25 પ્રકૃતિને ભગાવનાર અંતઃકરણધારી તારણહારથી મારી નાવ અપાર જલમાં ઝૂલી રહી. તો હે માનવ, સદગુરુના વચન માનીને ગુરુજીના શબ્દ નિર્ભયથી કાને ધરો, જેથી સારી અટપટ મટે. તો દાસલાલ નિસ્દિન સદગુરુ પ્રવીણરામના શરણે રહે, જેથી ગુરુએ પાર ઉતાર્યા. જય સદગુરુદેવ. પાર ઉતારો પ્રભુ મારી નાવડી, પાર ઉતારો પ્રભુ મારી નાવડી. તેજો સદગુરુ અમારી મદદે, પાર ઉતારો પ્રભુ મારી નાવડી. અટક નદીમાં પડકો પરમ ગુરુ, નાવ મારી જર્જરી રે. માયા મગરમચ્છ દેશે ઝીકોટા, ખેવટીયો મારો ગિરધારી. પાર ઉતારો પ્રભુ મારી નાવડી. કામ, ક્રોધ, લોભ અને માયા એ સાગર મહાભારી. અધવચ્ચે અટકી પ્રભુ મારી નાવ, પાર કરો અવતારી. પાર ઉતારો પ્રભુ મારી નાવડી. 5 તત્વ 25 પ્રકૃતિ, 4 અંતકરણ ધારી. તારણ કાજે સાજ કેવટીયો, ઝૂલી રહી જલમાય પારી. પાર ઉતારો પ્રભુ મારી નાવડી. સ્મરણ શબ્દ વચન લીધો, સ્મરણ શબ્દ વચન લિયો નિર્ભયે. અટપટ મોટે સારી, દાસલાલની સદીન પ્રવીણ રામના શરણે. ઉતાર્યા ભવ પાર, પાર ઉતારો પ્રભુ મારી નાવડી. પાર ઉતારો પ્રભુ મારી નાવડી. રામ ભરોસે. તો પહેલા વંદન મારા સદગુરુ પ્રવીણરામને કરું છું. મારા બધા જ ક્લેશ દૂર કરો. દેવતા, માનવ, દાનવ સર્વે ઋષિ મુનિ અને શેષ પણ સદગુરુને સમરે છે. હે ગુરુદેવ, માતા તમારા મહામાયા અને તમારા પિતા પરબ્રહ્મ, તો હું તમારા શું ગુણ ગાઈ શકું? નથી મારામાં જરા પણ શક્તિ કે નથી જરા પણ વિશેષ વિદ્યા. તો હે સદગુરુ પ્રવીણરામ, કૃપા કરીને આ દાસલાલ ઉપર સદાને માટે દ્રષ્ટિ રાખો. રામ ભરોસે. જય સદગુરુદેવ. પ્રથમ વંદન સદગુરુ પ્રવીણ રામ, દૂર કરો મારા સગડા ક્લેશ. દેવતા માનવ દાનવ સૌ સમરે,
ઋષિ મુનિ અને ભજે સૌશેષ પ્રથમ વંદના સદગુરુ પ્રવીણ રામ દૂર કરો મારા સગડા ક્લેશ માતા તમારા મહામાયા પિતા તમારા પરબ્રહ્મ પ્રથમ વંદના સદગુરુ પ્રવીણ રામ દૂર કરો મારા સગડા ક્લેશ સો ગુણ ગાન ગાઈ શકું તમારા અલ્પ શક્તિ નહીં વિદ્યા વિશેષ પ્રથમ વંદન સદગુરુ પ્રવીણ રામ દૂર કરો મારા સગડા ક્લેશો પ્રવીણ રામ કૃપા કરો દસલાલ પર રાખો દ્રષ્ટિ હમેશ પ્રથમ સદગુરુ પ્રથમ વંદન સદગુરુ પ્રવીણ રામ દૂર કરો મારા સગડા ક્લેશ રામ ભરોસે